हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चेनल। आज हूँ लईने आवी छूं मसाला इडली, એટલે કે આપણે જે રાતે ઇડલી બનાવી હોય પડી છે તો એને આપણે વઘારીશું। તો એના માટે મેં એક પેનમાં તેલ મૂક્યું છે, એમાં રાઈ નાખી છે। રાઈ તતડે એટલે થોડું જીરું નાખીશું અને 5 ચમચી જેટલી હિંગ નાખીશું, થોડા લીમડાના પાન નાખીશું અને અહીં મેં એક મરચું ઝીણું સમારી અને લીધેલું છે અને 1 ઇંચ આદુનો ટુકડો એને પણ મેં ઝીણું સમારી અને લીધેલા છે। થોડી વાર આપણે એને સાંતળી લઈશું અને અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને મેં ઝીણી સુધારી અને લીધેલી છે એ આપણે એડ કરી દઈશું। ડુંગળી થોડી ગુલાબી રંગ જેવી થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું। અહીં મેં લીલું લસણ નાખેલું છે, એ ટોટલી ઓપ્શનલ છે। જો તમારી પાસે હોય તો તમે નાખવાનું અને ન હોય તો સ્કીપ પણ કરી શકો છો। હવે થોડી વાર હલાવ્યા પછી એક મીડિયમ સાઇઝનું નાનું ટમેટું નાખવાનું છે અને અહીં મેં અડધું કેપ્સિકમ ઝીણું સુધારીને લીધેલું છે, એ આપણે અહીંયા એડ કર્યું છે। તો હવે એને આપણે થોડીક વાર ચડવા દઈશું। હવે અહીંયા સ્વાદ પ્રમાણે નિમક નાખેલું છે। ફ્રેન્ડ્સ, આપણે આગળ ચટણી અને સંભાર પણ નાખવાનો છે અને ઇડલીમાં પણ નિમક છે, તો આપણે અહીંયા નિમક જે છે એ સાચવીને નાખવાનું, નહીં તો નિમક જો છે એ વધી જશે। હવે અહીંયા મેં અડધી ચમચી સંભાર મસાલો એડ કર્યો છે। આપણે શાકભાજીને વધારે કૂક નથી કરવાના, આ થોડો ક્રન્ચીનેસ એનો આવે એવી રીતે કૂક કરવાના છે। તો અહીં મેં ગ્રીન ચટણી એડ કરી છે, જે આપણે ઇડલી સાથે બનાવીએ છીએ એ ગ્રીન ચટણી એડ કરી છે। હવે તીખાસ માટે આપણે અહીંયા લાલ ચટણી એડ કરીશું, તો એ આપણે અહીંયા લઈશું 1.5 ચમચી જેટલી લાલ ચટણી લઈશું। ફ્રેન્ડ્સ, આ લાલ અને લીલી ચટણી જે છે એ મારે ચેનલ ઉપર એની રેસીપીનો વિડીયો છે, તમે જોઈ શકો છો। હું અહીંયા આઈ બટન ઉપર એની લિંક આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ છે, તમે જઈ અને જોઈ શકો છો। હવે અહીંયા આપણા મસાલા ન બળે એના માટે મેં અહીંયા 2 ચમચા જેટલો સંભાર એડ કર્યો છે। જો તમારી પાસે સંભાર ન હોય તો તમે પાણી પણ એડ કરી શકો છો। હવે એને થોડી વાર મિક્સ કરી અને આપણી જે ઇડલી છે એને મેં એવી રીતે સુધારીને રાખેલી છે, એને મિક્સ કરશું અને આપણા મસાલો જે છે એના ઉપર કોટ થઈ જાય એવી રીતે આપણે હલાવી અને મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આપણી ઇડલી જે છે એ તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લઈશું। ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। હવે આપણે ઇડલી જે છે એ સર્વિંગ બોલમાં કાઢી લીધી છે। તો હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપર થોડા ધાણા નાખીશું। તો ફ્રેન્ડ્સ, આપણી ટેસ્ટી અને ડિલિશિયસ એવી વઘારેલી ઇડલી જે છે એ તૈયાર થઈ ગઈ છે। Thank you for watching.